આજે આપણે દૂધીનો હલવો બનાવીશું સ્પેશિયલ સખીમાં, જે ફરાળ માટે પણ ઉપયોગમાં લઈ શકાય. તો આ તાજી સરસ મજાની દૂધી છે, તેને આપણે છોલીને ખમણી લઈશું. સૌથી પહેલાં છાલ ઉતારી પછી એને આપણે ખમણી લઈશું. અત્યારે મોળા વ્રતમાં પણ આ હલવો જમી શકાય છે. આ રીતે આખી દૂધીની છાલ સરસ રીતે કાઢી નાખવાની છે. અને પછી આ ખમણી આ પણ ચાલે અને મોટી થોડીક આવે છે એ પણ ચાલે, જે આપણી પાસે હોય તે વાપરી શકાય છે. આ રીતે ખમણી નાખવાનું છે, ખમણ તૈયાર કરવાનું છે. અને મોળા વ્રતમાં, ગૌરી વ્રતમાં, જયા પાર્વતીમાં, અથવા તો ક્યારે પણ શ્રાવણ માસ પણ હવે આવે છે, તો શ્રાવણ માસમાં પણ બધા બહુ ઉપવાસને એકટાણાને આવે છે, તો બધી જગ્યાએ ખાઈ શકાય છે. આ રીતે દૂધી બુધી હવે આપણી ખમણી જવા એવી છે. બધું ખમણી તૈયાર થઈ ગઈ છે ને, હવે એના રીતે બોલ્સ બનાવી લેવાના છે. અને બોલ્સ બનાવીને આ રીતે દબાવીને બધું જ પાણી નિતારી દેવાનું છે. સરખી રીતે દબાવીને પાણી કાઢી લેવાનું છે, આવી રીતે હાથેથી. આ રીતે બધા બોલ બનાવીને પાણી નિતારીને રાખી દેવાના છે. હવે તે કોરા પડી જાય છે. આ રીતે આપણે બધી દૂધીમાંથી પાણી કાઢી લીધું છે. હવે આપણે હલવો બનાવીશું. હવે આ હલવાને દૂધીના ખમણને શેકવાનું છે. હલવો બનાવવા માટે આપણે જોઈશે ઘી. શેકવા માટે શુદ્ધ ઘી લીધેલો છે આપણે, દેશી. ટોપરું, પેંડા અથવા તો ઘરમાં માવો હોય તો ભલે, નહીંતર પેંડા પણ નાખી શકાય છે. માવો અવેલેબલ હોય તો માવો નાખવાનો, એ ઓપ્શનલ છે, આપણે જે નાખવું હોય તે. અને આ દૂધ ઘટ્ટ કરીને રાખેલું છે, માવા જેવું રબડું ઉતારીને, એ આપણે અગાઉથી પણ કરીને રાખી શકાય છે, તેથી ઝટપટ તૈયાર થઈ જાય છે. કારણ કે એકસાથે અત્યારે આપણે દૂધ નાખીશું, એટલું દૂધ પણ નાખીશું, અડધો બાઉલ. અત્યારે દૂધ એકસાથે નાખીશું તો અત્યારે બનાવતા બહુ વાર લાગશે. એટલા માટે પહેલા દિવસે આપણે આ દૂધ વધઘટ હોય આપણી પાસે, તો ઘરે દૂધ ઉકાળીને આવું તૈયાર કરીને ફ્રીજમાં રાખી દેવાનું છે. બનાવતી વખતે નાખી દેવાનું છે. આ હલવો ગ્રીન હોય એના માટે આ સહેજ અમથો ગ્રીન ચપટીક કલર નાખવાનો છે. ઓપ્શનલ છે, આપણે નાખવો હોય તો નાખી શકાય. ડ્રાયફ્રૂટ, એલચી પાવડર વગેરે જે પણ આપણને ફાવે ને તે નાખી શકાય છે. આપણે ઘી નાખીશું, પછી જોશે તો નાખીશું. છૂટું પાડી દેવાનું છે ખમણ. પાણી બધું જ નિતારી લેવાનું છે. જો નીચે પાણી પણ નથી છૂટતું દૂધીમાંથી. અને શેકી લઈશું. ધીમી આંચે શેકીશું. દૂધીને શેકતા 3-4 મિનિટ થઈ ગઈ છે, તો જો દૂધી શેકાઈ જવાય આવી છે. હમણાં ઘી છૂટું પડવા લાગશે. જો દેખાય છે ને, ઘી થોડું થોડું છોડી દીધું છે અને શેકાય છે. હજી એને થોડી શેકવાની છે. હવે
અને આપણે એક બાજુ દૂધ ઉકળવા મૂકી દઈશું. જે આપણે માવો તૈયાર કરીએ છીએ તો દૂધ આ સાઈડ ઘૂંટ થઈ જશે. જે આપણે પહેલાં કરીને રાખ્યું છે એ રીતે. દૂધ ગરમ થાય એટલે વચ્ચે વચ્ચે દૂધને પણ થોડું થોડું હલાવતું જવાનું છે. હવે આપણી દૂધી શેકાઈ જવાની છે. તો શેકાઈ જ ગઈ છે. ઘી છૂટું પડી ગયું છે. સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આમાં આપણે કટ થયેલું દૂધ નાખીશું. ગરમ થયેલું દૂધ આમાં નાખી દઈશું. અને આ ઢીલો માવો જે દૂધનો બનાવીને રાખ્યો છે એ પણ નાખી દઈશું. ખાંડ નાખીશું 1 બાઉલ. પછી વધુ કરી શકીએ છીએ આપણે જેવું મીઠું ભાવશું એ પ્રમાણમાં. ગ્રીન કલર નાખીશું. કલરમાં થોડું પાણી નાખીને જેવો કલર આપણે લાઇટ ડાર્ક આપવો હોય એ રીતે આપી શકીએ છીએ. થવા દઈશું હવે. આપણે જે પેંડા રાખ્યા હતા એ ઓપ્શનલ છે. ઘરે પડ્યા હોય તો નાખી શકીએ છીએ, નહીંતર એમને પણ ટેસ્ટી જ લાગે છે. અને ભૂકો કરીને નાખીશું. આ રીતે હલાવતું રહેવાનું છે એટલે ઘટ થઈ જશે. જે ખાંડે પાણી છોડ્યું હોય ને એ પછી બધું એક રસ થઈ જાય. મિશ્રણ એકદમ ઘટ થઈ જાય પછી ઉતારવાનું છે. તો બનાવતા થોડીક વાર લાગે છે પણ બધું આપણે વિડીયોમાં ન બતાવી શકીએ. અડધી કલાક જેટલો ટાઈમ લાગે છે આમ. હવે મિશ્રણ ઘટ થવા થોડું થોડું લાગ્યું છે. હવે કોપરું છે આપણે ઉમેરીશું. હવે ટોપરું નાખીશું. સ્મેલ કરીશું. અથાણાની ગ્રીસ કરીને રાખી છે એમાં આપણે પાથરી દઈશું. એમાં ડ્રાયફ્રૂટ નાખવું હોય તો ઓપ્શનલ છે. વચ્ચેના પાવડર ડ્રાયફ્રૂટ આમાં કિસમિસ ને કાજુ બહુ સરસ લાગે છે. મિત્રો બધા જ તમે ઘરે બનાવજો. જયા પાર્વતીની મોળાવ્રતમાં ખાવા માટે આ ખૂબ જ ટેસ્ટી છે. બધાને ભાવે છે. હવે થવા દેવાનું છે. એકદમ ઠરી જાય પછી એને પીસ પાડવાના છે અને પછી એને ફ્રીજમાં રાખવાના છે. એટલે 8 દિવસ સુધી સારો રહેશે.
પીસ આપણે હવે પાડી દીધા છે. તમારે પીસ ન પાડવા હોય તો આપણે લચકો પણ રાખી શકીએ છીએ. અત્યારે મેં આમાં પીસ પાડ્યા છે તે આપણે એક પ્લેટમાં ગોઠવી લઈશું. સહેજ ઢીલો હોય તો આપણે ફ્રીજમાં રાખી શકીએ. ફ્રીજમાં રાખીને 2-3 કલાક તો થોડોક ડ્રાય થઈ જાય છે. તો લચકો પણ સારો લાગે છે. અને આવી રીતે પીસ ન પાડવા હોય તો આપણે લચકો કરીને ઉપર ડ્રાયફ્રૂટ આપણા મનપસંદ ટોપરું અને ડૂટી ફૂટી પણ નાખી શકાય છે. હાલો, તમે ચોક્કસથી ઘરે બનાવજો અને કેવો બન્યો છે ને બધાને કેવો ભાવે છે કોમેન્ટ કરજો. હલો, બધાને ભાવે ને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી હું નવા વિડીયો મારી ડોટરને ડૂટી ફૂટી ખૂબ જ પસંદ છે તો મેં આ ડૂટી ફૂટીવાળો સ્પેશિયલ મારી ડોટર માટે બનાવ્યો છે.